મણિપુરની સ્થિતિ વિશે લોકસભામાં વાત કરતા પીએમ મોદીએ જણાવ્યું કે હિંસામાં લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. મહિલાઓ વિરુદ્ધ જઘન્ય ગુનાની ઘટના બની છે. આરોપીઓને સજા અપાવવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તમામ પ્રયાસ કરી રહી છે. શાંતિનો સૂરજ જરૂર ઉગશે. હું મણિપુરવાસીઓને કહેવા માંગુ છું કે દેશના લોકો અને સદન મણિપુરવાસીઓની સાથે છે. આપણે સાથે મળી અને આ પડકારનો સામનો કરીશું. પીએમ મોદીએ જણાવ્યું હતું કે ઉત્તર પૂર્વી રાજ્યોની સમસ્યા માટે કોંગ્રેસ પાર્ટી જવાબદાર છે. ગંભીર અપરાધ હુઆ, અપરાધ અક્ષમ્ય હૈ और दोषियों को कड़ी से कड़ी सजा दिलवाने के लिए केंद्र सरकार राज्य सरकार मिलकर के भरपूर प्रयास कर रही है और मैं देश के सभी नागरिकों को आश्वस्त करना चाहता हूं कि जिस प्रकार से प्रयास चल रहे हैं निकट भविष्य में શાંતિ કા સૂરજ જરૂર ઉગેગા. કોંગ્રેસના શાસનકાળ દરમિયાન દેશ વધુ ને વધુ ગરીબ બનતો ગયો. કોંગ્રેસ પાસે નીતિ અને વિઝન નથી. વર્ષ 2028માં વિપક્ષી દળો ત્રીજીવાર અવિશ્વાસ પ્રસ્તાવ લાવશે. વિપક્ષી દળોને ક્યારેય પણ ભારતના સામર્થ્ય પર ભરોસો રહ્યો નથી. આ લોકોને દેશમાં તૈયાર કરવામાં આવેલી વેક્સિન પર પણ વિશ્વાસ ન હતો. કોંગ્રેસમાં અહંકાર હોવાથી તેને જમીની વાસ્તવિકતા દેખાતી નથી. નાગાલેન્ડમાં કોંગ્રેસની સરકાર છેલ્લે વર્ષ 1988માં બની હતી. આ સાથે જ અનેક રાજ્યમાં કોંગ્રેસે દાયકાઓ સુધી જીત મેળવી નથી. મોદી સરકારની ત્રીજી ટર્મમાં દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. દો ગમંડ કે આઈ પીઓ દીએ, પહેલા આઈ 26 દલો કા ગમંડ ઓર દૂસરા આઈ એક પરિવાર કા ગમંડ. एनडीए भी चुरा लिया कुछ बचने के लिए और इंडिया के भी टुकड़े कर दिए. आई डॉट एन डॉट डी डॉट आई डॉट. લોકસભામાં વડાપ્રધાન મોદીએ જણાવ્યું કે અવિશ્વાસ પ્રસ્તાવ અમારા માટે શુભ છે. વિપક્ષી દળોના એક એક શબ્દને દેશ ધ્યાનથી સાંભળે છે. વિપક્ષી દળોએ દેશને નિરાશા સિવાય બીજું કંઈ આપ્યું નથી. જે લોકોના ખાતામાં ગોટાળા છે તેઓ અમારો હિસાબ માંગે છે. કેટલાક લોકો માટે દેશ કરતા તેમની પાર્ટી મોટી છે. વિપક્ષી દળોએ અવિશ્વાસ પ્રસ્તાવ થકી લોકોના વિશ્વાસને તોડવાનું કામ કર્યું છે. દેશમાં 30 વર્ષના સમયગાળા બાદ પૂર્ણ બહુમતની સરકાર બની હતી. ભાજપે દેશના લોકોના ગોટાળા સહિત સરકાર આપી છે. નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દેશમાં 13.5 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા. આઈએમએફે લેખમાં જણાવ્યું કે ભારતે ગરીબીને લગભગ સમાપ્ત કરી દીધી છે. વિપક્ષ કા અવિશ્વાસ પ્રસ્તાવ હમારે લીએ શુભ હોતા હૈ ઓર મેં આ દેખ રહા હું કે આપને તય કર લિયા હૈ कि एनडीए और बीजेपी 2024 के चुनाव में पुराने सारे रिकॉर्ड तोड़ करके भव्य विजय के साथ जनता के आशीर्वाद से वापस आएंगे. तृणमूल कांग्रेस ना नेता मौआ मोत्राए जणाव्यु हतु के देशना लोकोनु केंद्र सरकार परथी विश्वास उठी गयो छे. મૌઆ મોઇત્રાએ કહ્યું હતું કે દેશમાં લોકો કેન્દ્ર સરકાર પર વિશ્વાસ નથી રાખી રહ્યા. પીએમ મોદી પાસે સત્તા હોવા છતાં મણિપુરમાં શાંતિ સ્થાપવા માટે હસ્તક્ષેપ કર્યું નથી. દેશમાં સાંપ્રદાયિકતામાં ખાસ કરી અને અત્યારે હાલ વધારો થયો છે. પોલીસ ચેમ્પિયન કુસ્તીબાજો સામે ઘણા ગુના દાખલ કરે છે. મમતા બેનર્જી, એમ કે સ્ટાલિન, રાહુલ ગાંધી સહિત વિપક્ષી દળોના નેતા કેન્દ્ર સરકારથી ડરતા નથી. આ વખતે લોકસભાની ચૂંટણીમાં અમે તમારો મુકાબલો કરીશું અને જીત પણ મેળવીશું. India has lost confidence in you. The spectacle of the Prime Minister of the greatest democracy bowing to a religious seers of a majority in the chamber of a new parliament fills us with shame. Nafraton ki jang ne ab dekho kya kya ho gaya.
सब्जियां हिंदू हुई, बकरा मुसलमान हो गया. नो मैडम, यू आर क्रिएटिंग इट इन एवरी स्टेट. नो मैडम, वी आर नॉट, वन मिनट, वी आर नॉट गोइंग टू बी बुलीड. वन क्रोनी कैपिटलिस्ट इज नॉट गोइंग टू मेक अ मंकी आउट ऑफ इंडियाज रेगुलेटर्स एंड इक्विटी मार्केट्स व्हाइल वी वॉच. સંસદમાં છેલ્લા બે દિવસથી અવિશ્વાસ પ્રસ્તાવ પર ચર્ચા ચાલી રહી છે ત્યારે અમિત શાહે ગૃહમાં કહ્યું કે હું આખા દેશને કહેવા માંગુ છું, હિંસાના સમાચાર જોઈ અને વડાપ્રધાને મને રાત્રે 4 વાગે અને બીજા દિવસે સવારે 36 કલાકે ફોન કર્યો હતો અને વિપક્ષ કહે છે કે મોદીજી જરાય ચિંતિત નથી. અમે 3 દિવસ સુધી સતત કામ કર્યું, 16 વિડીયો કોન્ફરન્સ કરી, તેમજ 36,000 સીએપીએફ જવાનોને તાત્કાલિક રાજ્યમાં મોકલવામાં આવ્યા, વાયુસેનાના વિમાનોનો ઉપયોગ કર્યો, મુખ્ય સચિવ અને ડીજીપી બદલ્યા, તેમજ હિંસા શરૂ થયાના 24 કલાકની અંદર કાર્યવાહી કરવામાં આવી હતી. દેશ કો બતાના ચાહતા હું, ઇસ દેશ કે પ્રધાનમંત્રી ને રાત કો 4 બજે ભી મુજે ફોન કિયા હૈ ઓર દૂસરે દિન 6:30 બજે મુજે ફોન સે ઉઠાયા ભી ઇસ દેશ કે પ્રધાનમંત્રી ને. બોલે કહે રહે મોદીજી ધ્યાન નહીં રખ, માન્યવર 3 દિન તક લગાતાર હમને યહાં સે કામ કરને કા કામ કિયા, 16 વિડીયો કોન્ફરન્સ કરી, 36,000 લોગ સિક્યોરિટી ફોર્સિસ સીએપીએફ કે વહાં પહોંચાએ, વાયુસેના કે વિમાનો કા ઉપયોગ કિયા, ચીફ સેક્રેટરી બદલ દિયા ગયા. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આરબીઆઈ પોલિસી જાહેર કરી છે. રિઝર્વ બેંકે હોમ, કાર લોન સહિત તમામ પ્રકારની લોન લેનારાઓને મોટી રાહત આપતા રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. રેપો રેટ 6.5% યથાવત રહેશે. સતત 3જી વખત આરબીઆઈએ તેની દ્વિમાસિક નાણાકીય નીતિના રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. બેંકો ગ્રાહકોને રેપો રેટના આધારે લોન આપે છે. જ્યારે રેપો રેટ વધે છે ત્યારે બેંકોને વ્યાજદર વધારવાની તક મળે છે. આરબીઆઈની 3 દિવસની એમપીસીની બેઠક 8 ઓગસ્ટથી શરૂ થયેલી બેઠક 10 ઓગસ્ટે પૂરી થઈ હતી. આરબીઆઈની નાણાકીય વર્ષ 2023-24ની 3જી નીતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ સાથે જ આરબીઆઈએ પોતાની ક્રેડિટ પોલિસીની જાહેરાત કરતા રેપો રેટ 6.5% યથાવત રાખ્યો હતો. આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસની અધ્યક્ષતાવાળી કમિટી દ્વારા સર્વાનુમતે રેપો રેટને યથાવત રાખવાની જાહેરાત કરવામાં આવી. આરબીઆઈની મોનિટરી પોલિસીની જાહેરાત કરતા ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું કે શાકભાજીના ભાવ વધવાને કારણે મોંઘવારી વધી છે. દાસે કહ્યું કે શાકભાજીના ભાવમાં વધારાના કારણે ઓગસ્ટ મહિનામાં મોંઘવારી વધતી રહેશે. તેમણે કહ્યું કે એમપીસીના તમામ સભ્યો રેપો રેટના ફેરફારના પક્ષમાં ન હતા. લોકસભામાં સરકાર વિરુદ્ધ લાવવામાં આવેલા અવિશ્વાસ પ્રસ્તાવ પર ચર્ચાનો ગુરુવારે 3જો અને છેલ્લો દિવસ છે. 3જા દિવસે ચર્ચાની શરૂઆત કરતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું હતું કે વિશ્વ મંદીનો સામનો કરી રહ્યું છે જ્યારે ભારત સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર છે. સરકાર સામાન્ય લોકો માટે ઘણી યોજનાઓ લાવી છે. સીતારમણે કહ્યું હતું કે ગરીબોને હટાવવું તેવું 6 દાયકા સુધી સાંભળતા રહ્યા હતા, પરંતુ યુપીએ સરકાર દરમિયાન ગરીબી દૂર થઈ નથી. અમારી સરકારના કાર્યકાળમાં ગરીબો દૂર થઈ ગયા છે. પીએમની નીતિઓને કારણે અમે આગળ વધ્યા. સામાન્ય લોકો માટે ઘણી યોજનાઓ શરૂ કરવામાં આવી. તમે સપના બતાવો, અમે લોકોના સપના સાકાર કરીએ છીએ. મહત્વનું છે કે 26 જુલાઈએ વિપક્ષ સરકાર સામે અવિશ્વાસ પ્રસ્તાવ લાવ્યો હતો, જેને લોકસભામાં સ્પીકરે મંજૂર કરી અને ચર્ચા માટે 8-10 ઓગસ્ટની તારીખ નક્કી કરી હતી. વિપક્ષ વતી ગૌરવ ગોગાઈ લોકસભામાં સરકાર વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવ્યા હતા. છત્તીસગઢના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલે જણાવ્યું કે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઇરાની ગાંધી પરિવારના ફોબિયાથી પીડાય છે. કેન્દ્ર સરકારે ખાણની ફાળવણી રાજસ્થાન સરકારને કરી હતી. તમામ ખાણ કેન્દ્ર સરકારના તાબા હેઠળ આવે છે. માઇન્ડ એન્ડ મિનરલ્સ ડેવલપમેન્ટ એન્ડ રેગ્યુલેશન એક્ટ પછી રાજ્ય સરકારો પાસેથી કોઈ સલાહ લેવામાં નથી આવતી. जमीन आबंटन, कोयला खदान आबंटन किसको किया? राजस्थान गवर्नमेंट. किसने किया? भारत सरकार ने. किस राज्य सरकार ने किया? सारे राज्यों को आबंटित करने का काम तो भारत सरकार करती है. तो उसमें ये मिथ्या आरोप, मतलब कुछ भी आरोप लगाएंगे बिना जाने समझे.
राज्यसभा में मणिपुर मुद्दे विपक्षी नेताओं वॉकआउट पगले ध्वनिमत द्वारा डिजिटल पर्सनल डेटा प्रोटेक्शन बिल 2023 पसार कर्यो हतो। महत्वनुं छे कि सुप्रीम कोर्टे गोपनीयताना अधिकार ने मूलभूत अधिकार तरीके जाहिर कर्याना 6 वर्ष बाद आ बिल आव्युं छे। डिजिटल पर्सनल डेटा प्रोटेक्शन बिल 2023 में ऑनलाइन प्लेटफॉर्म द्वारा व्यक्तिओना डेटाना दुरूपयोग ने रोकवानी जोगवाई छे। केन्द्रीय प्रधान अश्विनी वैष्णवे जणाव्युं कि बिल डिजिटल सेवाओनो उपयोग करता नवा अधिकारों आपे छे अने नागरिकों ने डेटा नो संग्रह अने प्रक्रिया ना संदर्भ में खानगी अने सरकारी संस्थाओं पर घणी जवाबदारीओ लादे छे। आ विधेयक में भारतीय नागरिकों की गोपनीयता ना रक्षण की जोगवाई छे तो साथ ज दंड की दरखास्त पण छे। 140 करोड़ सिटिजन्स हु यूज़ डिजिटल मीन्स फॉर एक्सेसिंग सो मेनी सर्विसेज विल टुडे गेट डेटा प्रोटेक्शन legislated by the parliament. This fits into directly into honorable prime minister Shri Narendra Modi ji's vision of digital India, where he has democratized technology. He has made sure that the fruits of technology are available to everybody, and with this bill the digital world will become safer, it will become more trustworthy, and it will have a significant impact on common citizens' lives. कांग्रेस नेता जयराम रमेशे पर्यावरण विज्ञान और टेक्नोलॉजी उपरांत वन और जलवायु संबंधित स्थायी समिति अध्यक्ष पदे थी राजीनामु आप्यु छे। तेओए आक्षेप कर्यो छे कि सरकार तरफ थी कोईपण महत्वपूर्ण बिल ने स्थायी समिति पासे मोकलाया न हता। आ स्थिति में तेमणे आ पद पर रहेवामां कोई ज महत्व न होवानुं देखाई रह्युं छे। जयराम रमेशे बायोलॉजिकल डायवर्सिटी संशोधन बिल पास करवाने लई अने नाराजगी व्यक्त करी चुक्या छे। उत्तर प्रदेश वाराणसी में ज्ञानवापी परिसर में छेल्ला 7 दिवस सर्वे चाले छे। आज सवारे पण एएसआई नी टीम आ सर्वे माटे पहुंची हती। गईकाले सर्वेनो तबक्को पूर्ण थयो। सर्वे टीमे पोताना सर्वेक्षण दरमियान 3 दिवस सुधी मस्जिद नी छत, 3 गुंबजो अने तेनी नीचेना मुख्य हॉल सहितना विस्तार में शोधखोळ करी। विशेष प्रकारना मशीनो द्वारा मळेला तथ्यनो रेकॉर्ड पण कर्या अने बादमां दक्षिण तरफना भोयरामां तपास करी हती। सूत्रोना मते मस्जिद परिसरमां सर्वेमां मळेली माहितीने एसआईटी नी टीमे नवी दिल्ली स्थित मुख्य कार्यालयमां मोकली छे। लोकसभा में मोदी सरकार विरुद्ध अविश्वास प्रस्ताव पर चर्चा में राहुल गांधी भाषण की चर्चा दरेक जगह थई रही छे, परंतु जो कोई आ भाषण ने धार आपवामां खास भूमिका भजवी होय तो ते तेमनी माता अने सोनिया गांधी हता। एक मीडिया अहेवाल मुजब ज्यारे राहुल गांधी लोकसभामां भाषण आपी रह्या हता त्यारे सोनिया गांधी तेमने समय समय पर मार्गदर्शन आपता जोवा मळ्या, तेथी तेमना शब्दो सरकार पर योग्य जग्याए वागे। राहुलनी सामे बैठेला सोनिया गांधी तेमने सलाह आपता रह्या, तेथी राहुले पण माताની सलाह स्वीकारवामां मोडुं न कर्युं। मणिपुर पोलीसे आसाम राइफल्सनी 9मी बटालियनना जवानो पर विष्णुपुर जिल्लामां तेमनुं आवन जावन रोकवा माटे एफआईआर दाखल करी छे। इम्फालमां एक पोलीस अधिकारीए जणाव्युं कि आसाम राइफल्सना जवानोए अमारा अधिकारीओना नेतृत्वमां गत सप्ताहे जई रहेला वाहनोने कवाकरी गोथुल रोड पर रोक्या हता। वास्तवमां तेओ तो उग्रपंथीओ विरुद्ध कार्यवाही करवा जई रह्या हता, तो बीजी बाजु आसाम राइफल्से जणाव्युं हतुं कि कुकी अने मैतेई जूथ वच्चे थई रहेली मारामारी रोकवा माटे તેમને કમાન્ડ હેડક્વાર્ટર્સે સોંપેલી ફરજ બજાવી રહ્યા હતા। લોકસભામાં કોંગ્રેસના સાંસદ કે સુરેશે જણાવ્યું કે સદનમાં અમિત શાહે મણિપુરની વર્તમાન સ્થિતિ વિશે કોઈ વાત કરી નથી। આ સાથે જ મણિપુરમાં શાંતિ સ્થાપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા તેના વિશે પણ સદનમાં કોઈ ટિપ્પણી કરી નથી। કોંગ્રેસના નેતાએ દાવો કર્યો છે કે મોટાભાગના સમયે અમિત શાહે જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધીથી મનમોહન સિંહના કાર્યકાળ દરમિયાન બનેલી ઘટના ઉપર ટિપ્પણી કરી હતી। અમિત શાહે સદનમાં મોટાભાગના સમયે કોંગ્રેસ પાર્ટી અને અગાઉની યુપીએ સરકાર પર ટિપ્પણીઓ કરી, તેમણે વાસ્તવિક મુદ્દા પર કોઈ ખાસ ટિપ્પણી કરી ન હતી। We are discussing the present situation of Manipur. Honorable Supreme Court also sent the team to for the peace and normalcy. He never said anything about the present situation. He never said the
what is the action has been taken from government of India for the peace and harmony. He only making allegation against the Congress party and UPA government, even Jawaharlal Nehru, Indira Gandhi, Manmohan Singh, Narasimha. ઉદ્ધવ ઠાકરે સમૂહની શિવસેનાના નેતા પ્રિયંકા ચતુર્વેદીએ જણાવ્યું કે મણિપુરના લોકોને ન્યાય ક્યારે મળશે, પ્રદેશમાં ક્યારે શાંતિ સ્થાપિત થશે. દેશમાં અને મણિપુરમાં મહિલાઓ વિરુદ્ધ અત્યાચાર થતા થઈ રહ્યા છે અને તેમાં વધારો થયો છે. મણિપુરમાં મહિલાઓ વિરુદ્ધ થયેલા જઘન્ય ગુનામાં સંડોવાયેલા લોકો સામે કાર્યવાહી કરવામાં આટલો વિલંબ કેમ? પ્રદેશમાં હિંસાના કારણે 179 લોકોના મોત થયા. આ સાથે જ કેન્દ્ર સરકારે બેરોજગારી, મોંઘવારી સહિતના મુદ્દાઓ પર કોઈ ખાસ કામ કર્યું નથી. પીએમ મોદી રાહુલ ગાંધી વિશે ચિંતા ન કરે, આવનારો સમય પરિણામ બતાવી દેશે. મુદ્દા સિર્ફ એ છે कि मणिपुर की जनता को कब जस्टिस मिलेगा, वहाँ की महिलाओं को जस्टिस कब मिलेगा, कब वहाँ पे शांति बहाल होगी. मुद्दा ये भी है कि जिस तरीके से देश में अपराध बढ़ रहे हैं महिलाओं के खिलाफ, जिस तरीके से हम देख रहे हैं अर्थव्यवस्था डगमगा रही है, बढ़ता हुआ अनएम्प्लॉयमेंट है, बढ़ती हुई महंगाई है, उन सारे सवालों पर जवाब दें. राहुल गांधी जी को लेकर वो टेंशन ना लें, वो जो भी होगा वो आने वाला समय जनता डिसाइड करेगी. કોંગ્રેસ પાર્ટીના સાંસદ અધીર રંજન ચૌધરીએ જણાવ્યું છે કે જો કોઈ શબ્દ અસંસદીય હોય તો તેને દૂર કરવાની જોગવાઈ ઉપલબ્ધ છે. મને લાગતું નથી કે રાહુલ ગાંધીએ કોઈ અસંસદીય શબ્દનો ઉપયોગ કર્યો હોય. રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું કે ભારત માતાનું મણિપુરમાં અપમાન થયું છે. આ મુદ્દે લોકસભાના સ્પીકરને રજૂઆત કરી છે. તેમણે આ મામલામાં તપાસની ખાતરી આપી છે. ભારત માતા બોલવાનો અધિકાર તમામ નાગરિકોને છે. એક આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વ શર્માએ જણાવ્યું કે કોંગ્રેસ પાર્ટીએ તેના 60 વર્ષ લાંબા શાસનકાળ દરમિયાન મહાત્મા ગાંધીના તમામ સિદ્ધાંતોને નકારી કાઢ્યા છે. મહાત્મા ગાંધીએ રાજવંશનો અસ્વીકાર કર્યો હતો, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ પરિવારવાદને પ્રોત્સાહન આપ્યું. ગાંધીજી અસમાનતાના વિરોધી હતા, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ સમાજને અસમાન બનાવ્યો જેથી કરી અને તેઓ ચોક્કસ વોટ બેંકની રાજનીતિ કરી શકે. મહાત્મા ગાંધી સ્વદેશી માલસામાન માટે ચાલ્યા હતા, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ આપણી અર્થવ્યવસ્થાને વિદેશી સત્તા પાસે ગીરવે મૂકી દીધી હતી. ડ્યુરિંગ ધ લોંગ 60 યર્સ વેન કોંગ્રેસ પાર્ટી વોઝ ઇન પાવર, દે હેવ નિગેટેડ ઓલ ધ પ્રિન્સિપલ વિચ ગાંધીજી હેઝ એડવોકેટેડ ડ્યુરિંગ ધ ફ્રીડમ મુવમેન્ટ. ગાંધીજી ડિઝોન ડાયનેસ્ટી, દે પ્રમોટેડ ડાયનેસ્ટી. ગાંધીજી વર્ક અગેન્સ્ટ અનઇક્વેલિટી, but they have made our society unequal so that they can nurture a particular political, particular people as their vote bank. Gandhi ji worked for Swadeshi, but they have only relied our economy. આમ આદમી પાર્ટીના સાંસદ રાઘવ ચડ્ઢાએ જણાવ્યું છે કે રાજ્યસભાની રૂલબુક પ્રમાણે કોઈપણ સિલેક્ટ કમિટીના ગઠન માટે કોઈપણ સાંસદ નામ પ્રસ્તાવિત કરી શકે છે. જે સાંસદ સભ્યનું નામ પ્રસ્તાવિત કરવામાં આવે છે તેની લેખિત સહમતિ કે સહીની જરૂર પડતી નથી. જૂઠાણું ફેલાવવામાં આવ્યું છે કે બનાવટી સહીઓ કરવામાં આવી હતી. જ્યારે સહીની જરૂર જ નથી તો સહી કરવાની વાત જ ક્યાં છે? હું ભાજપના નેતાઓને પડકાર આપું છું કે બનાવટી સહીઓ વાળું કાગળ રજૂ કરે. कि सिलेक्ट कमिटी में किसी भी शख्स का, मेंबर का नाम देने के लिए आपको उस प्रस्तावित प्रपोज्ड मेंबर की रिटर्न कंसेंट या सिग्नेचर चाहिए. लेकिन एक झूठा प्रचार फैलाया गया कि फर्जीवाड़ा हो गया साइन का. मैं आपको आगे बताना चाहता हूं कि जब भी सिलेक्ट कमिटी के गठन के लिए नाम प्रस्तावित किए जाते हैं तो ना सिग्नेचर लिए जाते हैं, ना सिग्नेचर जमा किए जाते हैं, ना सिग्नेचर की जरूरत होती है. नो सिग्नेचर्स आर रिक्वायर्ड. રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે જણાવ્યું કે દલિત પછાત વર્ગના લોકોની સ્થિતિ જાણવા માટે જાતિ આધારિત જનગણના થવી જોઈએ. રાજસ્થાનમાં પણ જાતિ આધારિત જનગણના શરૂ કરવામાં આવે. પ્રદેશમાં ઓબીસી સમુદાયને 21% અનામત ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે, જ્યારે વધારાનું 6% અનામત ઓબીસી વર્ગને ઉપલબ્ધ કરાવવા વિશે રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે. લોકતંત્રમાં વિશ્વાસ ન રાખનારી તાકાતો સામે રાહુલ ગાંધીએ લડત શરૂ કરી છે. રાજસ્થાન સરકારે તેના શાસનકાળ દરમિયાન કલ્યાણ
कल्याणकारी योजनाओ पर वधु भार आप्यो। प्रदेश में फरीवार कांग्रेस की सरकार बनशे तेवी आशा व्यक्त करूं छु। निवासियों के लिए, दलितों के लिए, पिछड़ों के लिए कोई सोच नहीं सकता। अभी हाल ही में आपने कहा जाति के जनगणना होनी चाहिए। आपका इतना कहना मैं समझता हूँ पूरे देश को एक मैसेज दे गया है। हम चाहेंगे राजस्थान में भी जाति के जनगणना शुरू होगी, जिसका जितना हक है वो उसको मिलेगा जाति के आधार पर। आज 21% आरक्षण है राजस्थान में ओबीसी का, 27% तक आरक्षण की मांग लंबे से चली आ रही है, उसको हम पूरा करेंगे। और 6% मूल ओबीसी है उसके लिए अलग से रिजर्व कर देंगे। इस प्रकार की सोच को हम आगे बढ़ाना चाहते हैं। छत्तीसगढ़ मुख्यमंत्री भूपेश बघेले जणाव्यु कि देश में नक्सलवादी प्रवृत्तियों में घटाड़ो नोंधायो छे। तेमणे जणाव्यु कि आ वात साची छे कि छत्तीसगढ़ में सौथी वधु नक्सलवादी प्रवृत्ति थती हती, जो कि हवे तेमां घटाड़ो नोंधायो छे। प्रदेश खूब ज ओछा स्थलों पर हवे नक्सलवादियों प्रभुत्व बच्यू छे। छत्तीसगढ़ की भौगोलिक स्थिति कारण अन्य राज्य की सरखामणी में अहीं तेमनुं वधारे वर्चस्व हतुं। छत्तीसगढ़ में जयारे नक्सलवादियों सामे कार्यवाही करवामां आवे छे त्यारे तेओ ओडिशा, आंध्र प्रदेश, महाराष्ट्र सहित सरहदी क्षेत्र में भागी छूटे। एआईएमआईएम वडा असदुद्दीन ओवैसी अविश्वास प्रस्ताव पर चर्चा दरमियान हरियाणा हिंसा मुद्दों उठाव्यो अने आरोप लगाव्यो कि नू मां मुस्लिमों ने निशान बनावामां आवी रह्या छे। तेमणे सरहद नो मुद्दो पण उठाव्यो अने सरकार ने आ मुद्दे बोलवा अने चीन ने देश नी बहार फेंकी देवा कह्युं हतुं। असदुद्दीन ओवैसीए कह्युं कि देश में नफरत नो वातावरण सर्जाई रह्युं छे, मणिपुर में हथियारों नी लूंट थई रही छे, आ देश में केवुं वातावरण सर्जाई रह्युं छे तेवा सवालो कर्या हता। तेओए कह्युं हतुं कि शुं बिल्किस बानो देश नी दीकरी ते गर्भवती महिला पर बलात्कार थयो अने बलात्कारियों ने छोड़ी देवामां आवे छे। समस्या सरहदनी नथी, दिल्लीनी छे। एक बाजु चौकीदार बैठो छे अने बीजी बाजु दुकानदार छे। पंजाबनी भगवंत मान सरकार में फरी कैबिनेट में फेरफार की चर्चा शुरू थी। आ वक्त कैबिनेट में 2-3 नवा चेहराओं समावेश करवामां आवी रह्यो छे। एवी पण चर्चा छे कि माननीय सरकार ना 2 मंत्रीओ ने रजा आपवामां आवी शके छे, जेमां लालचंद काटरूचक अने चेतनसिंह जोरा माजरानु नाम चर्चाई रह्यु छे। अगौ आ वर्षे मे अने गया वर्षे जुलाईमां 7 धारासभ्योने कैबिनेट में शामिल करवामां आव्या। सरकारना नजीकना लोकोनुं कहेवुं छे कि आ वखते कैबिनेटमां 2-3 नवा चेहराओने शामिल करवानी वात चाली रही छे। कया नवा चेहराओनो समावेश करवामां आवशे जेने लई अने सस्पेन्स छे। कैबिनेटना एक वरिष्ठ नेताने नवा चेहराओ विशे पूछवामां आव्युं त्यारे तेमणे कह्युं कि विस्तरणनी वात थई रही छे परंतु कन्फर्म करवामां आवी रह्युं नथी। कैबिनेटमांथी कोण बहार जाय छे અને કયા ચહેરાનો સમાવેશ થાય છે તે સમય કહેશે। કાટરૂચક પહેલેથી જ વિવાદોમાં ફસાયેલા છે અને હવે એક નવા વિવાદે તેમને મંત્રાલયમાંથી હાંકી કાઢવાનો માર્ગ મોકળો કર્યો છે। પ્રથમ એક યુવકે કટારૂ ચાક પર ગંભીર આરોપ લગાવ્યો હતો અને તેણે તેની સાથે જાતીય શોષણ કર્યું હતું। આ મામલે પંજાબના રાજકારણમાં ખળભળાટ મચી ગયો હતો। રાજ્યના પાલ બનરીવાલ પુરોહિતે વીડિયોની તપાસના આદેશ આપ્યા હતા પરંતુ તે સમયે તેમની ખુરશી બચી ગઈ હતી। હવે પઠાણકોટમાં 100 એકર જમીનનો મામલો સામે આવ્યો છે। આમાં કટારૂચકનું નામ સામે આવ્યું છે। મંત્રી ચેતનસિંહ જોરામાજરા પણ પોતાની કાર્યશૈલીને લઈ અને હંમેશા ચર્ચામાં રહે છે।